સવારનો નાસ્તો હોય, જમવાનું હોય, લંચ બોક્સ હોય, સ્નેક્સ હોય કે પછી ડિનર હોય, કોઈ પણ સમયે ભાવે તેવી આજ આપણે વેરાયટી તૈયાર કરીશું. જે વેરાયટી સિંધી લોકોની ટ્રેડિશનલ ડીશ છે અને જેને આપણે સિંધી કોકી તરીકે ઓળખીએ છીએ. બનાવવામાં થોડી અલગ રીત હોય છે, પણ જો વ્યવસ્થિત રીતે બની ગઈ તો ખાવામાં ખૂબ મજા આવશે. આ વેરાયટી સાથે તમને શાકની, ચટણીની કોઈ પણ વસ્તુની જરૂર નહીં પડે. ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી તો એટલી જ કે વાત ના પૂછો. તો ચલો ટિપ્સ સાથે રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં તેનો મસાલો તૈયાર કરવા માટે ખાંડણીની અંદર 1 ચમચી આખા ધાણા, 1 ચમચી આખું જીરું અને અડધી ચમચી મરી ઉમેરી અધકચરું વાટી લેશું. આ મસાલો આ રીતે તૈયાર કરી અને પછી વેરાયટીમાં ઉમેરીશું ને તો સ્વાદ તો સારો આવશે જ, પણ હેલ્થ પણ સારી રહેશે અને ખૂબ જ પસંદ આવશે. તો આ રીતે અધકચરું વાટવાનું છે, વધારે ફાઇન પાવડર કરવાની જરૂર નથી. હવે આપણે અહીંયા ઘઉંનો ઝીણો લોટ જેમાંથી રોટલી તૈયાર કરીએ ને તે 4 કપ જેટલો લેશું. અહીંયા આપણે 8 થી 9 સિંધી કોકી તૈયાર થશે અને લગભગ 4 વ્યક્તિ થઈ શકે તેટલી વેરાયટી તૈયાર કરવા માટે મેં આટલો લોટ લીધો છે. 4 કપ ઘઉંના લોટની સામે 4 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું. હવે 1 ચમચી જેટલા અજમા ઉમેરીશું, પણ આ રીતે હાથથી મસળીને ઉમેરીશું તો ફ્લેવર સારી આવશે. હવે આપણે અધકચરો વાટેલો મસાલો ઉમેરી દેશું. હવે સિંધી કોકીની અંદર જે મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ હોય છે તે છે દાડમનો પાવડર. પણ દાડમનો પાવડર દરેક વ્યક્તિઓ પાસે નથી હોતો અને અવેલેબલ પણ નથી હોતો. તો અહીંયા 1/4 ટીસ્પૂન જેટલો તમે આમચૂર પાવડર ઉમેરી શકો છો. 1 થી 1.5 નાની ચમચી જેટલું નમક, 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 2 ચપટી જેટલી હિંગ ઉમેરીશું અને 2 ચમચી જેટલું મોણ માટે ઘી ઉમેરીશું. અહીંયા ઘીનો ઉપયોગ જ કરવાનો રહેશે. તમે તેલનો ઉપયોગ કરી શકો છો, પણ સ્વાદ વધારે ઘીમાં આવશે. 1-2 નંગ જેટલા મરચાના નાના કાપેલા ટુકડા અને 1 નંગ જેટલી ડુંગળીને નાની સમારી ઉમેરી દેશું. થોડા લીલા ધાણા ઉમેરી દેશું. જો તમે ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરવાની રહેશે, પણ સિંધી કોકીની અંદર ડુંગળીનું ઇન્ગ્રેડિયન્ટ્સ હોય જ છે. તો આ રીતે આપણે બધું જ મિક્સ કરી દેશું. મિક્સ કરતાં મુઠ્ઠીમાં લોટ બંધાવા લાગે ત્યાં સુધી આ રીતે મસળવાનું છે. વધારે મોણની જરૂર નથી. જો કે મેં આ મારી ફ્રેન્ડ પાસેથી સિંધી કોકી રેસીપી શીખેલી છે. જો કંઈ પણ આમાં મિસ્ટેક રહી ગઈ હોય તો પ્લીઝ મને માફ કરી દેજો. આ રીતે આપણે આ બધું જ મિક્સ કરી દેતા ભેગું થઈ જાય છે. હવે જરૂર મુજબ આપણે પાણી ઉમેરીશું અને પછી જેવો પરાઠા કે પૂરીનો લોટ હોય તેવો તૈયાર કરીશું. એકદમ રોટલી જેટલો નરમ પણ નહીં અને ભાખરી જેટલો કડક પણ નહીં. પૂરી પરાઠાનો લોટ હોય તેવો તૈયાર કરવાનો છે, કારણ કે આમાં ડુંગળી ઉમેરેલી છે ને તો સમય રહેતા તે સોફ્ટ થતો જશે લોટ. તો વધારે આપણે સોફ્ટ નહીં રાખીએ અને વધારે કડક લોટ હશે તો વેરાયટી બરાબર તૈયાર નહીં થાય. તો આ રીતે જરૂર મુજબ પાણી ઉમેરી મેં આ રીતે લોટ તૈયાર કર્યો છે. તો હવે આ લોટને બિલકુલ સમય નથી આપવાનો. ફટાફટ લોટ બંધાતા જ આપણે આ લોટમાંથી થોડો લોટ લેવાનો છે અને એક થેપલી જેવું તૈયાર કરવાનું છે. એકદમ ભરેલી થેપલી રાખવાની છે, તો લોટ વધારે પ્રમાણમાં જ લેવાનો. આ રીતે આપણે થેપલી થઈ ગયા બાદ પછી તેમાં તમે કોઈ પણ પ્રકારના કટ લગાવી શકો છો, માર્ક લગાવી શકો છો, કાંટા ચમચીથી અથવા ચપ્પુથી, અથવા તો તમે કોઈ પણ પ્રકારની ડિઝાઇન આપવી હોય તો ચપ્પુથી આ રીતે ડિઝાઇન પણ આપી શકો છો. જો કે સિંધી કોકીમાં આ રીતે ડિઝાઇન જ આપેલી હોય છે, જે લુક વાઇઝ પણ સારી લાગે છે અને આ રીતે કરવાથી અંદર સુધી કૂક પણ થશે, જેથી ઉપરથી એકદમ ફરસી ક્રિસ્પી રહેશે અને ખાવામાં ખૂબ જ સોફ્ટ રહેશે. તો આ રીતે આ બધા જ આપણે થેપલી તૈયાર કરી લઈશું અને પછી આ થેપલીને આપણે મીડિયમ ગરમ તવા પર મીડિયમ ગેસની ફ્લેમ પર થોડું હલકું દબાવતું જવાનું છે અને એકદમ ઓછી 20-30% જેવી જ કૂક કરવાની છે. વધારે કૂક ના થઈ જાય તે ખાસ ચેક કરવાનું, નહીં તો આ વેરાયટી હજુ આપણે તૈયાર કરવાની બાકી છે તો એ બરાબર થશે નહીં. હજુ આપણે આને વણવાની રહેશે તો એ વણાશે નહીં. તો તમે જોઈ શકો છો કે એકદમ લાઇટ ગોલ્ડન કલર છે અને એકદમ અધકચરી આ શેકેલી છે. અધકચરી મતલબ 20-30% જેવી જ શેકવાની છે બંને સાઈડ. આટલી જો તમને હું નજીકથી બતાવું, આટલી શેકાઈ જાય પછી તેને નીચે લઈ લેવાની છે અને આ રીતે શેકતા તેમાં ઘી તેલનો ઉપયોગ નથી કરવાનો. હવે આપણે જે અધકચરી શેકાયેલી આપણી થેપલી છે ને તેને આપણે હળવા હાથે વણવાની છે. વણતી વખતે જો થોડો પણ લોટ
તમારા વેલણમાં ચીપકે તો તમારે અહીંયા ઘઉંનો કોરો લોટ ડસ્ટ કરવાનો રહેશે, પણ મારે નથી ચીપકતું તો હું નથી લગાવતી. જો કે લોટ ના લગાવો તો વધારે સારો ટેસ્ટ આવશે. તો આ રીતે થોડું ભરેલું રાખવાનું. આપણે ભાખરીની સાઈઝ કેટલી હોય તેટલું આપણે જાડું રાખવાનું છે. અને આ રીતે ભરેલું રાખ્યા બાદ ફરીથી આપણે આ રીતે કટ લગાવી દઈશું, માર્ક લગાવી દઈશું, જેથી અંદર સુધી એ કૂક થઈ જાય, કાચી ના રહે અને અંદરથી ક્રિસ્પી ખસ્તા રહે અને ફરસી રહેશે તો ખાવામાં પણ એકદમ મુલાયમ રહેશે, મજા આવશે તેવી તૈયાર થશે. હવે જો આ ખાસ ધ્યાન રાખવાનું કે આપણે જે કટ લગાવીએ ને ઉપરની સાઈડ જ થવા જોઈએ, નીચે સુધી ન જવા જોઈએ, નહીં તો ટુકડા થઈ જશે. આપણે મીડિયમ ગરમ તવા પર એકદમ ધીમા ગેસની ફ્લેમ પર જરૂર મુજબ બંને સાઈડ ઘી લગાવીશું અને ગોલ્ડન કલર પર આવે ત્યાં સુધી આપણે શેકીશું. જરૂર લાગે તો થોડું આપણે આ રીતે પ્રેસ કરતું જવાનું અને થોડું ઢાંકીને પણ તમે ધીમા ગેસની ફ્લેમ પર થવા દેશો તો પણ એકદમ સરસ કલર પણ આવશે અને અંદર સુધી કૂક થશે, જેથી ક્રિસ્પી પણ રહેશે. ગાઈઝ, આ વેરાયટી ખૂબ જ સરળ છે બનાવવી અને સ્વાદમાં તો એટલી સરસ લાગે છે કે શાક ચટણીની જરૂર પણ નહીં પડે. માત્ર દહીં સાથે કે ચા સાથે તમે ખાશો, માત્ર તમે અથાણા સાથે ખાશો તો પણ તમને ખૂબ મજા આવશે. આ વેરાયટીને જો તમે બહાર લઈ જવા માંગો છો તો ડુંગળીના ઉપયોગ વગર તમે આ જ રીતે તૈયાર કરી શકો છો. 2-3 દિવસ સુધી ખરાબ નથી થવાની. હવે આ રીતે બંને સાઈડ કૂક થઈ ગયા બાદ તમે જોઈ શકો છો લુક કેટલો સરસ આવ્યો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું છે. તો આપણે દહીં અને પંજાબી અથાણા સાથે તેને સર્વ કરીશું. આ સિંધી કોકીને તમે બ્રેકફાસ્ટ, લંચ, સ્નેક્સ, ડિનર, લંચ બોક્સ, ટિફિન બોક્સ બધી જ જગ્યાએ ખાઈ શકો છો. ખૂબ મજા આવશે. સફરમાં જવું હોય તો સફરમાં પણ લઈ જઈ શકો છો, પણ સફરમાં લઈ જવા માટે ડુંગળીનો ઉપયોગ ના કરવો. તો કેવી લાગી તમને મારી આજની આ સિંધી કોકી રેસીપી? મને ફીડબેક જરૂર શેર કરજો. ફરી મળીશું એક નવી જેમ હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી એન્ડ સ્ટે હેપી.